जय हिंद विद्यार्थी मित्रों, जय हिंद ग्रुप ऑफ स्कूल यूट्यूब चैनल पर आपनो हार्दिक स्वागत है। धोरण 11 इकोनॉमिक्स में आप चैप्टर नंबर 8 आर्थिक सुधाराओ एम 11 लेक्चर में आप वैश्विकीकरण जो थोड़ा ऊपर छलू जुं बराबर अने वैश्विकीकरण तबक्का में जयरे वैश्विकरण थे तबक्का में एक मेन पॉइंट तो विदेशी मूड़ीरोकाण, भारत में विदेशी मूड़ीरोकाण वैश्विकीकरण शाटे कर 1991 पी कि नवी नवी टेक्नोलॉजी है अथवा तो साधन सामग्री है विदेशी हूंडियामण है तेनी आपने शू जरूर पड़ती कुदरती साधनों नाणाकीय व्यवहार ने एने अपने जरूर पड़ती एना शूँ करू धीमे धीमे जे आप अर्थतंत्र पर जे रोक लगावेली हती जे कायदाओ हता एने धीमे धीमे शूँ कर दूर कर बराबर पछी एमा विदेशी ओला वैश्विकीकरण में एक मुख्य पॉइंट भारत में विदेशी मूड़ीरोकाण बराबर। भारत में विदेशी मूड़ीरोकाण आपणे बे प्रकार जोया था विदेशी संस्थाकीय मूड़ीरोकाण अने प्रत्यक्ष विदेशी मूड़ीरोकाण। आपणे आजे प्रत्यक्ष विदेशी मूड़ीरोकाणनो विषय अभ्यास करवानो छे। पहेला आगळ आपणे विदेशी संस्थाकीय मूड़ीरोकाण जोयुं हतुं के जे विदेशी रोकाणकर्ताओ छे के मां नाणा बजार छे मूड़ी बजार छे अथवा तो शेर अने बोन्डनी खरीदी करे एने आपणे शुं कहेशुं तो विदेशी संस्थागत रोकाण अथवा तो संस्थाकीय रोकाण कहेता हता। आवी जो रोकाणकर्ता होय एने भारत में शुं करवुं पड़तुं रजिस्ट्रेशन अथवा तो नोंधणी करावी पड़ती हती अने भारत सरकारना नीति नियम प्रमाणे ज रोकाण करी शकता हता। अने प्लस शुं हतुं के जे आ शेर अने नाणा बजार में जेटलो झड़पथी रूक्यो रोके छे एटलो ज झड़पथी ए केटलो पाछो खींची सके छे जेथी अर्थतंत्र में अस्थिरतानुं जोखम जळवाय अथवा तो अस्थिरता सर्जाय एवा जोखमो आवी शके एम हता बराबर। हवे आपणे प्रश्न नंबर अहींया नथी आपेलो पण ए पछी विदेशी संस्थाकीय मूड़ीरोकाण पछी आपणे प्रत्यक्ष विदेशी मूड़ीरोकाण ए आपणे 3 ग्रुपमां पूछाई शके छे बराबर। प्रत्यक्ष विदेशी मूड़ीरोकाणनो अर्थ आपी तेनुं स्वरूप जणावो बराबर। आ प्रश्ननी से 3 गुणमां पूछाई शके छे अने आपणे तेनो जे विदेशी भारतमां विदेशी मूड़ीरोकाण छे एनो एक बीजो प्रकार पण आपणे कही शकीए। तो प्रत्यक्ष विदेशी मूड़ीरोकाणनो अर्थ जोईए ज्यारे विदेशी व्यक्ति के संस्था विदेशी व्यक्ति संस्था के कंपनीओ देशना अर्थतंत्र में वस्तु के सेवाना उत्पादन के वेचाणना क्षेत्रों में सीधूज मूड़ीरोकाण करे छे तेने प्रत्यक्ष विदेशी मूड़ीरोकाण कहे छे। संस्थागत मूड़ीरोकाण में शू हतुं जे रोकाणकर्ता छे जे विदेशी व्यक्ति छे कंपनी छे शू करता था नाणा बजार में लेके वीमा कंपनी छे बराबर म्यूचुअल फंड है विदेशी बैंकों छे तेना द्वारा रोकाण करता था भारत में बराबर। जे कंपनीना शेर छे बॉन्ड छे खरीदता था पर अहींया एवुं नथी प्रत्यक्ष डायरेक्ट सीधूज मूड़ी रोकाण शुं कहेवामां आव्युं छे के वस्तु के सेवाना उत्पादन के वेचाणना क्षेत्रों में कोई वस्तु बनावे छे बराबर सेवा आपे छे ए क्षेत्र में डायरेक्ट ज रोकाण करी दीए भाई मारे एटला टकानो भाग अथवा तो कोई नवीज कंपनी विदेशनी कंपनी अहींया भारत में नवीज कंपनी तरीके स्थापना करे छे सेवा आपती होय वस्तुनु उत्पादन करतु होय अथवा तो वस्तुनु वेचाण करतु होय एटले जे कहेवामां आव्युं के प्रत्यक्ष मूड़ी रोकाण एटले शुं के जे व्यक्ति विदेशी व्यक्ति संस्था अथवा तो कंपनी छे शुं करे अर्थतंत्र में एटले के जे अहींया कोई वस्तुनु उत्पादन करतु होय सेवा आपतु होय अथवा तो वेचाण क्षेत्रों में शू कार्य करतु होय एमां सीधू ज शू करे छे मूड़ी रोकाण करे छे ए नाणा बजार अथवा तो मूड़ी बजार में शेर के बॉन्डनी खरीदी करतु नथी बैंकों में वीमा कंपनीओ में म्यूचुअल फंड में रोकाण करतु नथी पण डायरेक्ट क्या जे वस्तुओ छे उद्योग आपणे कही शकीए उद्योग में डायरेक्ट पैसा रोके छे बराबर। तो आ तो शू छे प्रत्यक्ष विदेशी मूड़ी रोकाण अने तेनुं स्वरूप पण आपणे जोवामां जणाववामां कीधुं छे એટલે 3 ગુણનો प्रश्न कम्प्लीट थाय। प्रत्यक्ष विदेशी मूड़ीरोकाणनुं स्वरूप भारत में विदेशी व्यक्तिओ के नाणा संस्थाओ द्वारा सीधू ज मूड़ीरोकाण करवामां आव्युं तेनुं स्वरूप नीचे मुजब छे। शुं जो अहींया पाछुं एक वार रिपीट करीए आपणुं के भारत में विदेशी व्यक्ति कंपनी अथवा संस्था नाणाकीय संस्था द्वारा सीधू ज मूड़ीरोकाण करवामां आव्युं तेना स्वरूपो नीचे मुजब छे। सीधू एटले के कोई नाणा बजार में अथवा तो मूड़ी में शेर के बॉन्ड खरीदी करता नथी पण जे उद्योगो छे जे सेवा उद्योग छे आपणे सेवा उद्योग ज कहेवाय बराबर। आपणे जेम एमेजोन छे बधी सेवा उद्योग कहेवाय जे विमानी कंपनी छे ओले सॉरी विमाननी एर एर फाइल हवे सरकारी एर विमान तो ओछा होय पण जे प्राइवेट फेसिलिटी वाला एर छे प्राइवेट कंपनी छे ए घणी खरी छे एमां डायरेक्ट रोकाण करता होय
अथवा तो कोई माल सामान उत्पादन करता है, कोई वस्तुनु उत्पादन करता हो तेमा रोकाण करे, बराबर। तो ये डायरेक्ट सीधू जो केमा करे छे, उद्योगों में मूडी रोकाण करे छे, अथवा तो वस्तु ने वस्तु ना उत्पादन करता हो एवा क्षेत्रों में डायरेक्ट वेच ओलो रोकाण करे छे। तेना स्वरूप के एक केवु कहेवाय आपणे जोईए तो दृश्य कई रीते एमां रोके छे, आपणे स्वरूप एटले एमां कई रीते रोके छे। तो जोयो ते यंत्रों काचो माल संपत्तिना स्वरूप में होय छे। शुं होय छे कि भाई आ मारा यंत्रों छे, तमारी जग्या, तमारी मेहनत, तमारो काचो माल, अने तमे शुं करो छो, वस्तुनु उत्पादन करो, यंत्रनो भाग अमारो। एवी रीते काचो माल के जे विदेशथी काचो माल थतो होय ए बराबर, ए एम के भाई काचो माल अमे विदेशथी मोकलशुं, અને તમારે ઉત્પાદન, તમારે એને વસ્તુનું તુષ્ટિગુણનું સર્જન કરીને વસ્તુ બનાવવાની કે લોકો વાપરી શકે એવી વસ્તુ તમારે બનાવી દેવાની, બરાબર। સંપત્તિના સ્વરૂપમાં કે ભાઈ અમે જમીન ખરીદી લેશું, અમે મકાન ખરીદી લેશું, અથવા તમે જમીન બનાવીને તેમાં કંપની સ્થાપી દેશું, પછી તમારું બધું કાર્ય કરવાનું, જમીનનો અને મૂડી સોરી જમીન અને કંપનીનો જે ભાગ છે એ હિસ્સો અમારો, એટલો ટકા નફો અમારો, એટલે ડાયરેક્ટ શું એ કરે છે, રોકાણ કરે છે। ઓલું હતું શું, સંસ્થાકીય મૂડીરોકાણમાં શું હતું, એ નાણાં બજારમાં, મૂડી બજારમાં કે શેર અને બોન્ડની ખરીદી કરતા, એ કોઈ ડાયરેક્ટ રોકાણ કરતું નહીં, પણ અહીંયા શું કરે છે, એ ડાયરેક્ટ રોકાણ યંત્રો ખરીદી દે છે, અથવા તો કાચો માલ ખરીદી દે છે કંપનીના સ્વરૂપમાં, એટલે સંપત્તિના સ્વરૂપમાં, કે ભાઈ અમે સંપત્તિ જમીન ખરીદી લઈએ, અથવા તો મકાન ખરીદી તેમાં કંપની બનાવી દઈએ, એ પ્રમાણનું શું કરે છે, કાર્ય કરે છે, સીધું જ રોકાણ કરે છે। દેશમાં નવી ટેકનોલોજીના સ્વરૂપમાં આવે છે, દેશમાં નવી ટેકનોલોજીના સ્વરૂપમાં પણ સીધું મૂડી રોકાણ આવી શકે છે। સમજી લ્યો કે ભાઈ આપણી પાસે ઉદાહરણ તરીકે આપણે બુલેટ ટ્રેન લઈએ, બરાબર, બુલેટ ટ્રેન પાસે આપણી પાસે ટેકનોલોજી એ છે નહીં, જાપાનવાળા એવું કીધું કે ભાઈ અમે અમારું સીધું રોકાણ કરશું, બરાબર, અમે અમારું પૈસા અમે રોકશું, એમાંથી જે જો બેનિફિટ થાય એ ભારત સરકારનો અને જાપાનનો થોડો ઘણો ભાગ, જે ટકાવારી પ્રમાણે ભાગ હોય એ તો અમને ખબર ન હોય, એટલે એ જે ટેકનોલોજી છે જાપાનવાળાએ એ કોને આપી છે, ભારતમાં, એટલે એ શું થયું કહેવાય, સીધું જ મૂડીરોકાણ, પ્રત્યક્ષ મૂડીરોકાણ દેશમાં નવી ટેકનોલોજીના સ્વરૂપમાં પણ આવી શકે છે। તે સંસ્થાગત રોકાણના સ્વરૂપમાં હોય છે, સીધા મૂડીરોકાણના સ્વરૂપમાં તે વધુ સ્થિર રોકાણ હોય છે। કેવું હોય છે, સંસ્થાગત રોકાણના સ્વરૂપમાં, કે કોઈ એક સંસ્થામાં જે રોકે છે, જેમ કે આપણે બુલેટ ટ્રેન કીધું તો એ ભારત સરકારમાં રોકા, બરાબર, એવી રીતે ફેસબુક છે એને કે એમાં રિલાયન્સ જીઓમાં રોકા, એવી રીતે એ સંસ્થાગત જ ડાયરેક્ટ સ્વરૂપમાં રોકાણ કરે, બરાબર, નાણાંમાં છે, વીમા કંપનીમાં છે, વિદેશી બેંકોમાં છે, એમાં નહીં, ડાયરેક્ટ સંસ્થામાં જ એનું રોકાણ કરી શકે, અથવા તો કાચો માલ આવે એટલે એમાં એનો ભાગ ગણાઈ જાય, એટલે એ શું થઈ ગયું, સંસ્થા નવા યંત્રો લઈ આવે, નવી ટેકનોલોજી લઈ આવે, અથવા તો જમીન ખરીદીએ, તો એ શું કહી દે, ડાયરેક્ટ સંસ્થાગત રોકાણ જ થયું કહેવાય, તે સંસ્થાગત રોકાણમાં જે સ્વરૂપમાં હોય છે। સીધા મૂડી રોકાણના સ્વરૂપમાં તે વધુ સ્થિર રોકાણ હોય છે। જો આ સીધું જ મૂડી રોકાણ છે, નવી ટેકનોલોજી આવ્યા, યંત્રો આવ્યા, કાચો માલ આવ્યા, નવી ટેકનોલોજી આવ્યા, હવે એ ટેકનોલોજી કેવી છે, સ્થિર છે, હવે બુલેટ ટ્રેન આવી તો એ વર્ષો 15-20 વર્ષ અથવા તો 25 વર્ષ સુધી એ રહેવાની જ, નવા યંત્રો વિદેશી લોકો કે કોઈ સંસ્થા કે ભાઈ અમે નવા યંત્રો તમારા ભારતમાં સ્થાપવા માંગીએ છીએ, કાચો માલ તમારો, ઉત્પાદન તમારું, વેચાણ પણ તમારે કરવાનું, તો એ યંત્રો 20-25 વર્ષ 30 વર્ષ ચાલશે, તો આ શું થયું, સ્થિર રોકાણ થયું, વધુ સ્થિર રોકાણ છે, એટલે શું થાય છે, અહીંયા વધુ સ્થિર થાય છે, એટલે જેથી કરીને ભારત દેશને નુકસાન નથી થતું। ઓલું કેવું હતું, સંસ્થાકીય મૂડીરોકાણ નાણાં બજારમાં, મૂડી બજારમાં, વીમા કંપનીમાં, બેંકોમાં કેવું હતું, જેટલું ઝડપથી નાખે એટલું ઝડપથી એ ખેંચી પણ લે છે। હવે અહીંયા કંપની સ્થાપી અને જમીન લઈ લીધી, એના ઉપર કંપની બનાવી દીધી, બરાબર, મકાન બનાવી દીધું, એટલે સંપત્તિમાં રોકાણ થયું ડાયરેક્ટ। હવે જ્યાં સુધી એ કંપની શરૂ છે ત્યાં લગન એમાંથી એનો હિસ્સો ખેંચી શકશે નહીં, નવા યંત્રો જ્યાં સુધી કાર્યરત છે ત્યાં સુધી એમાંથી એ ખેંચી શકશે નહીં, એટલે આ કેવું છે, સ્થિર મૂડીરોકાણ પણ આને વધુ સ્થિર રોકાણ પણ કહી શકીએ। તે કાર્ય સંસ્કૃતિ ઊભી કરે છે, કાર્ય સંસ્કૃતિનો અર્થ આપણે કહીએ કાર્યક્ષમ કામ કરવાની પદ્ધતિ, જે કામ કરીએ છીએ એ કેવું કરવાનું છે, કાર્યક્ષમ કામ કરવાનું છે,
જેનાથી ઉત્પાદન વધે, બરાબર ઉત્પાદન રોજગારી વધે, બરાબર નફો વધે, ડિવિડન વધે, શેરના ભાવ વધે, ઇકોનોમી વધે, માથાદીઠ આવક વધે ને આર્થિક વિકાસ થાય અથવા તો આર્થિક વૃદ્ધિ થાય. એટલે જે કામ કરવાનું છે એ કાર્યક્ષમ એટલે કાર્ય સંસ્કૃતિ ઊભી કરે છે કે નવી કાર્ય સંસ્કૃતિ આપણે પણ એને કહી શકીએ કે વિદેશની જે કાર્ય કરવાની સંસ્કૃતિ છે એ ભારતથી અલગ છે. બંને મળીને કાર્ય કરે તો એક શું થાય છે કાર્યક્ષમ વધુ પડતું કાર્ય આપતું એવું કામ કરી શકશે. કોણ? જે આ મૂડીરોકાણ છે, પ્રત્યક્ષ મૂડીરોકાણ છે તે. વિદેશી રોકાણકારોએ વિવિધ આર્થિક ક્ષેત્રોમાં સ્વતંત્રપણે તથા ભારતના રોકાણકારો સાથે મળીને સીધું વિદેશી મૂડીરોકાણ વધાર્યું છે, જેના કારણે ભારતના વિદેશી હુંડિયામણની અનામતમાં વધારો થયો છે. બરાબર, તો વિદેશી રોકાણકારોએ એટલે કે જે સંસ્થાઓ છે, વ્યક્તિએ છે, નાણાં સંસ્થા છે અથવા સંસ્થા કહીએ તો પણ ચાલે, કંપની છે, એને આર્થિક ક્ષેત્રોમાં એટલે કે જે ઉત્પાદન ઓલું આર્થિક ક્ષેત્ર તમને ખબર પડી જાય કે જે પૈસાની લેવડ દેવડ જ્યાં થતી હોય તે આર્થિક ક્ષેત્ર, ઉદ્યોગો પણ એમાં આવે, સેવા ક્ષેત્ર પણ આવે, કૃષિ ક્ષેત્ર પણ આવે. બરાબર, સ્વતંત્રપણે કે ભાઈ હું એક મારી કંપની ખુદ ભારતમાં સ્થાપીશ ને મારું જ બધું સંગ્રહ હું જ બધું એ સાચવીશ, સંચાલન પણ હું જ, એનો કોઈ વહીવટ પણ હું જ એ કરીશ, તથા ભારતના રોકાણકારો સાથે આપણે મેં બુલેટ ટ્રેનનું ઉદાહરણ આપ્યું, તે મુકેશ અંબાણીમાં જે જીઓનો થોડોક ભાગ આપવામાં આવ્યો, તે એવી રીતે કોઈ બીજી સંસ્થા સાથે મળીને યંત્રો ખાલી લઈ આવે, ફક્ત કાચો માલ લઈ આવે, ખાલી સંપત્તિ લઈ આવે અથવા તો બધું લઈ આવે, એટલે શું થાય સ્વતંત્રપણે, એટલે એ સીધું જ શું થયું, વિદેશી મૂડીરોકાણ વધ્યું. વિદેશી મૂડીરોકાણ વધે એટલે વિદેશી રૂપિયો એટલે આપણે વિદેશી હુંડિયામણ ભારત દેશમાં આવશે, જેના કારણે ભારતના વિદેશી હુંડિયામણની અનામતમાં શું થયો, વધારો થયો. બરાબર, માથાદીઠ આવક ને જે બધું ગણવામાં આવે, જે આપણે એક અનામત રાખવાની હોય કે ભાઈ એટલો પૈસો ડોલરમાં આપણી પાસે સંગ્રહ કરેલો છે, તો એ વિદેશી હુંડિયામણ રાખવું પડે ભારત દેશને, એ પ્રમાણે આપણે રૂપિયો પણ છાપીએ અને એ પ્રમાણે આપણી માથાદીઠ, એ પ્રમાણે આપણું અર્થતંત્ર પણ કઈ રીતે વિકાસ પામે છે એ આપણે કહી શકીએ છીએ. બરાબર બાળકો, તો જે હુંડિયામણની અનામત છે એમાં શું થાય છે, વધારો થાય છે. ને 1951ના જે આર્થિક સુધારા થયા એ કેના પાછળ થયા હતા, નિકાસ કેવી હતી, ઓછી હતી, આયાત કેવી હતી, વધારે હતી, એટલે જે વિદેશી હુંડિયામણ છે એની શું થઈ, ખાધ પડી, ઊંચી ખાધ પડી, જેના કારણે આપણે શું કરવું પડ્યું હતું, વિદેશી બેંકો સંસ્થાઓ છે તેની પાસેથી પૈસા માગવા પડ્યા ને એને એક શરત મૂકી, પૂર્વ શરત મૂકી કે શું કે ભાઈ જે તમારા અર્થતંત્રના અંકુશો છે, રાજ્યના જે અંકુશો તેમાંથી મુક્ત કરો અને આર્થિક નીતિઓમાં શું કરો, પરિવર્તન કરો. તેમાં આપણે એક વૈશ્વિકીકરણ પણ કર્યું અને તેમાં મૂડીરોકાણ, અલગ અલગ સંસ્થાકીય મૂડીરોકાણ, નાણાં બજાર, મૂડી બજાર, શેરને શેર કે બોન્ડની ખરીદી, વિદેશી બેંકો, વીમા કંપનીઓ, મ્યુચ્યુઅલ ફંડ અને પ્રત્યક્ષ વિધિ વિદેશી મૂડીરોકાણ પણ કર્યું કે ડાયરેક્ટ સીધું જ રોકાણ ધંધામાં, ઉદ્યોગમાં ડાયરેક્ટ સીધું જ રોકાણ કરે, યંત્રો દ્વારા છે, સેવા ઓલા સંપત્તિ દ્વારા છે, કાચો માલ દ્વારા છે અને નવી નવી ટેકનોલોજી દ્વારા શું કરે છે, સીધું જ મૂડીરોકાણ કરે છે. એનાથી જે વિદેશી મૂડીરોકાણ થયું તેનાથી જે વિદેશી હુંડિયામણની ઘટ હતી એ શું થાય છે, તેમાં વધારો થાય છે. જે વિદેશી હુંડિયામણ છે તેમાં શું થાય છે, જે ઘટ હતી વિદેશી હુંડિયામણની જે ઘટ એમાં ઓછું થયું અને વિદેશી હુંડિયામણની જે અનામત છે તેમાં શું થયું છે, વધારો થયો છે. બરાબર બાળકો, તો આ પ્રશ્ન અહીંયા સુધી જ રાખીએ. આવતા લેક્ચરમાં આપણે જોશું ભારતની વિદેશ વ્યાપાર નીતિ, કે ભારતની જે વિદેશ વ્યાપાર નીતિ, કે ભારતમાં બીજા દેશો સાથે કઈ રીતે વ્યાપાર કરવો, કેટલો માલ ખરીદવો, ક્યાં માળે કરે, કેટલી સ્ટેમ્પ ડ્યુટી રાખવી, કેટલો ટેક્સ રાખવો, આપણો માલ છે તો કેટલી કિંમત રાખવી. બરાબર, ભારત સરકાર જે અત્યારે કૃષિ જે ઉત્પાદકો છે, આપણે મગફળી કહીએ, જે પ્રકારની છે, ભારત સરકાર અથવા તો રાજ્ય સરકાર ખરીદી લે છે અને પછી વિદેશમાં વેચે અથવા તો અહીંના અહીંના વેપારીને વેચે, તો કયા પ્રકારે એ બધી જે નીતિઓ છે, વ્યાપાર નીતિઓ છે, એ આવતા લેક્ચરમાં આપણે જોવામાં આવશે. બરાબર બાળકો, જય અંબે.